तो स्वागत है गाइस तमारू विकेटिंग नेक्स्ट वीडियो। तो हूँ छूँ कितने चैनल में स्टार्टिंग में मेलडी माताનું જે સ્ટેટસ જોયું તે વિશે બાદ આપણે શીખવાના છે। તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડિયો નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે, બરાબર છે। અને જે આપણે XML પીસીની લિંક છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ। તો વિડિયોને પૂરું અંત સુધી જોજો, જેથી કરીને XML ની અંદર પાસવર્ડ લાગેલો છે તો તમે સરળતાથી તેને ઇમ્પોર્ટ કરી શકો, બરાબર છે ગાઈસ। તો અહીંથી આપણી જે alightmotion એપ્લિકેશન છે તેને તમારે ઓપન કરવાની છે। ઓપન करशो त्यारबाद કંઈક આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે। તો તમારે સિમ્પલ રીતે અહીંથી જે બીટમાર્ક વાળો જે પ્રોજેક્ટ છે XML તેને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની છે। ઓપન કરશો ત્યારબાદ કંઈક અંદર તમને સોંગ મળી જશે અને અંદર તમને બીટમાર્ક પણ મળી જશે, બરાબર છે કે સોંગ પ્રમાણે બીટમાર્ક પણ અંદર લિરિક્સ પ્રમાણે મળી જશે। તો તમારે સિમ્પલ રીતેથી પહેલાં સુધી આવતું છે। પહેલાં સુધી આવ્યા બાદ પ્લસ થોડા એક પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને આ ટાઈમમાં તમને એક ફોટો આપણી એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર છે। ત્યારબાદ જે ફોટો છે એ તમારે અહીંથી લઈ લેવાનો છે। ત્યારબાદ અહીં તમારે પછી પ્લસ થોડા એક પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને તમારા ફોટાનો કોઈ એક સારો PNG હોય એ તમારે ફોટાનો PNG થી લઈ લેવાનો છે, કંઈક આ પ્રકારે તમે જોઈ શકો છો। ત્યારબાદ જે મૂવ ઇન્ડેક્સ વાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ રૂટ વાળો જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને ફોટાને તમારે જે PNG ફોટો હોય એને તમારે ન્યૂ મેયર સ્ટોરેજ કરી નાખવાનો છે, કંઈક આ પ્રકારે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર છે। ત્યારબાદ તમારે અહીંથી આ સાઈડ તમારે ખસેડીને તમારે ખૂણામાં કમ્પ્લીટ રીતે સેટ કરવાનું છે। તમે જોઈ શકો છો કે જે રીતે આપણે વિડીયો બતાવીએ છીએ સ્ક્રીન ઉપર તે રીતે તમારે પ્રોસેસ કરવાની છે, બરાબર છે ગાઈસ। તો જો આપણો જે ફોટો છે PNG એને થોડોક નાનો કરી નાખવાનો છે અને કમ્પ્લીટ રીતે એને સેટ કરવાનો છે। તમે જોઈ શકો છો કંઈક આ રીતે પ્રોપરલી તરીકે છે અને તમારે કમ્પ્લીટ રીતે સેટ થઈ જાય એટલે તમારે અહીંથી આ જે ખૂણામાં કમ્પ્લીટ રીતે સેટ કરીને મૂકી દેવાનો રહેશે, બરાબર છે ગાઈસ। ત્યારબાદ તમારે આ રીતે એક શેડો લેવાની છે। જે શેડો છે એ તમારે અહીંથી લઈને આ રીતે નીચેની સાઈડમાં તમારે એને સેટ કરવાની છે, બરાબર છે ગાઈસ। આ તો તમને હું ટેલિગ્રામ ગ્રુપમાં આપી દઈશ, બરાબર છે ગાઈસ। તો ટેલિગ્રામ ગ્રુપને જોઈન ના થયા હોય તો ટેલિગ્રામ ગ્રુપને જોઈન થઈ જજો, બરાબર છે। ત્યારબાદ ગાઈસ અહીંથી આ જે PNG છે અને શેડો છે અને આપણે જે મેલડી માતાનો જે ફોટો છે, બરાબર છે, ત્રણેય ફોટોની લેન્થ મ્યુઝિકને એન્ડ સુધી કરી નાખવાની છે ગાઈસ, બરાબર છે। ત્યારબાદ ગાઈસ તમારે અહીંથી આ જે ઉપર જે મેં મેન્શન કર્યું છે, બરાબર છે, તેની ઉપર તમારે ક્લિક કરીને આ રીતે એક ગ્રુપ લેયર બાંધવાનું છે। તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર છે। ત્યાર પછી આપણે જે પહેલો બીટમાર્ક છે ત્યાં આગળ તમારે આતુરવાનું છે। ત્યારબાદ તમારે અહીંથી આ રીતે તમારે કટ લગાવવાનું તમે જોઈ શકો છો, બરાબર છે ગાઈસ। તો તમે જોઈ શકો છો કે આ રીતે તમારેથી કટ લગાવવાનું છે। તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કંઈક આ રીતે આપણે જેટલા પણ અહીંથી બીટમાર્ક આપ્યા છે એ બધા બીટમાર્ક ઉપર તમારે આ રીતે કટ લગાવતું જવાનું છે। તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર છે ગાઈસ। તો ફટાફટ આપણે અહીંથી કટ લગાવી દઈએ છીએ। વિડીયોને થોડું સ્કીપ કરશું લાંબો થવા માટે, બરાબર છે ગાઈસ। તો વિડીયોને થોડું સ્કીપ કરશું, તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કટ લગાવી દીધા છે ગાઈસ। હવે આપણે આ જે કટ કર્યા છે એમાં આપણે ઇફેક્ટ એડ કરવાની છે। તો તમારે અહીંથી બેક જતું રહેવાનું છે। આપણી જે બીજી XML છે તેને તમારે ઓપન કરવાની છે। ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારની તમને ઇફેક્ટ મળી જશે। તો જે ઇફેક્ટ છે એને તમારે સિમ્પલ રીતે કોપી પેક કરી નાખવાની છે, બરાબર છે। કોપી પેક કર્યા બાદ તમારે સિમ્પલ રીતે બેક આવવાનું છે। બીટમાર્ક વાળી આપણી જે પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાની છે। ઓપન કર્યા બાદ તમારે અહીંથી આપણે જે કટ કર્યા છે, બરાબર છે, ફોટાને જે ગ્રુપ લેયરને ગાઈસ એ ગ્રુપ લેયર પર આપણે આ જે ઇફેક્ટ છે તેને તમારે એપ્લાય કરવાની છે। તો તમારે અહીંથી નીચે સાઈડ આવતું રહેવાનું છે। તો તમે જોઈ શકો છો આજે પહેલું જે આપણે કટ કર્યો છે ફોટો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર છે ગાઈસ। ક્લિક કર્યા બાદ ગાઈસ અહીંથી જે ઇફેક્ટ આપણે લાયા છે એ ઇફેક્ટને તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરવાની છે ગાઈસ, બરાબર છે। ત્યારબાદ આપણો જે બીજો ફોટો કટ કર્યો છે તે પર ફોટા પર તમારે ક્લિક કરવાનું છે। ઇફેક્ટ વાળા ઓપ્શનમાં જઈને તમારે સિમ્પલ રીતે અહીંથી પણ આ ઇફેક્ટને તમારે પેસ્ટ કરવાની છે ગાઈસ, બરાબર છે ગાઈસ। તો ટૂંકમાં ગાઈસ જેટલા પણ તમને ફોટા કટ કર્યા છે બધા ફોટા પર તમારે ઇફેક્ટને એપ્લાય કરવાની છે ગાઈસ, બરાબર છે। ત્યારબાદ ગાઈસ તમારે ફોટાની ઇફેક્ટ અપ્લાય થઈ જાય એટલે તમારે સિમ્પલ રીતે પહેલું શું કરવાનું છે, પ્લસ વાળો જે આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। ત્યારબાદ કંઈક આ પ્રકારની તમારે એક શેપ કરવાની છે। શેપ છે એને તમારે રીતે ખેંચીને ફૂલ સ્ક્રીનમાં કરી નાખવાની છે, તમે જોઈ શકો છો, બરાબર છે। ત્યારબાદ તમારે કલર પીરો જે ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારેથી બ્લેક કલર આપી દેવાનો છે, એટલે કે કાળો કલર તમારેથી આપી દેવાનો છે। ત્યારબાદ તમારેથી જેની લેન્થ છે એ તમારે મ્યુઝિકને એન્ડ સુધી કરવાની છે। તો તે આપણે ફટાફટ અહીંથી જે શેપ છે એની લેન્થ આપણે મ્યુઝિકને એન્ડ સુધી કરીશું। ત્યારબાદ તમારે સિમ્પલ અહીંથી પહેલાં સુધી આવવાનું છે। પહેલાં સુધી આવ્યા બાદ તમારે જે ઇફેક્ટ વાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ ગાઈસ અહીંથી મેં રાઉન્ડ કરું છું એ ઇફેક્ટને તમારેથી લઈ લેવાની છે ગાઈસ, બરાબર છે। તો તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે જે વ્હાઇટ ડોટવાળી જે ઇફેક્ટ છે તે તમારે સિમ્પલ અહીંથી લઈ લેવાની છે।
બરાબર છે ગાઈસ. તો અહીંથી આપણે ફટાફટ અહીંથી જે જો મેં એનિમેશન કર્યું તમે જોઈ શકો છો ગાઈસ, બરાબર સ્ક્રીન ઉપર તે ઇફેક્ટને તમારે અહીંથી લઈ લેવાની છે અને ત્યારબાદ ગાઈસ તમારે સ્ટાન્ડર્ડ સેટિંગ રાખવાનું રહેશે. બરાબર છે. સ્ટાન્ડર્ડ સેટિંગ રાખ્યા બાદ તમારે અહીંથી પહેલાં કીમાર્ક આપવાની છે. બરાબર છે. તો અહીંથી આપણે ફટાફટ અહીંથી પહેલાં કીમાર્ક આપી દઈશું. હવે તમારે અહીંથી મ્યુઝિકના એન્ડમાં જવાનું છે અને મ્યુઝિકના એન્ડમાં જઈને તમારે અહીંથી છેલ્લે તરફ કીમાર્ક આપવાની છે. તો અહીંથી આપણે ફટાફટ અહીંથી કીમાર્ક આપી દઈશું. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર છે ગાઈસ. અને ત્યારબાદ ગાઈસ અહીંથી નીચે જે વાય લખ્યું છે વચ્ચેવાળું તેની ઉપર તમારે એક વખત ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ આપણે જે આ જે વચ્ચેવાળી જે લીટી છે, પહેલી જ લીટી પોઝિશન લખ્યું છે તેને તમારે થોડીક ઇન્ક્રીઝ કરવાની છે. તો તમે જોઈ શકો છો ગાઈસ, બરાબર છે. તો આ રીતે તમારે અહીંથી ઇન્ક્રીઝ કરવાની છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, બરાબર છે ગાઈસ. તો ત્યારબાદ તમારે અહીંથી ઇન્ક્રીઝ થઈ જાય, બરાબર છે પોઝિશન, એટલે તમારે સિમ્પલ રીતે જે બ્લેન્ડિંગ વાળો ઓપ્શન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ લાઇટિંગ વાળો જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને તમારે સ્ક્રીન સિલેક્ટ કરી નાખવાનું રહેશે કંઈક આ પ્રકાર તમે જોઈ શકો છો. તો ત્યારબાદ ગાઈસ તમે જોઈ શકો છો કે આપણો જે વિડીયો છે એ જોરદાર રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને એક્સપોર્ટ કરવા માટે ઉપર જે એનિમેશન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને જે વિડીયો છે એને તમારે સિમ્પલી તમારી ગેલેરી અંદર એક્સપોર્ટ કરી લેવાનું રહેશે, બરાબર છે. તો આ વખતે તમને વિડીયો ગમ્યો છે, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બિલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે, બરાબર છે.